હેલો જય માતાજી, કેમ છો? મજામાં? કારીગર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। આજે મારી પાસે તમે જોઈ શકો છો લાદી ગેંગ। આ લાદી ગેંગ જાય છે આજ આ ભાઈના કામ ઉપર। તો આજે સંડાસ બાથરૂમ હે નવેરી જેવા, તો એ ફિટ કરવાના હે। તો આજનો વિડીયો આપણે ફટાફટ ચાલુ કરીએ। તો આપણે આજે આમાં બાવળિયાઓમાં થઈને જવાનું હે, પીકો થઈને જવાનું હે। એ આપણે આ ભાઈને ખબર છે, બરાબર? તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો। તો આપણે ફટાફટ આજનો વિડીયો ચાલુ કરીએ। આજે તો મને કંઈ ખ્યાલ નથી શું કરવાનું છે અને શું નહીં, તો હું તમને ફટાફટ બતાવી દઉં શું કરવામાં આવશે અને શું કરવામાં નહીં। તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં। તો ચાલુ જોઈએ આજનો વિડીયો ચાલુ કરીએ ફટાફટ। આ છે અમારો ઓલમોસ્ટ બાથરૂમ સંડાસ। અમારે આમાં લાદી ફિટ કરવાનું થઈ શકે છે। બારુબાઈ અંદર રાણાભાઈ દેખાવાળા છે ને એને બાથરૂમ બનાવેલા છે। તો એમાં અમારા જે તેજાભાઈ રાણાભાઈને લાદી લગાડવા આવ્યા છે। 3 ફૂટની લગાવ આવશે। આ લીટો મારે લે ને એટલું જ આવે લાદી, ઉપર ન આવે। તો ફટાફટ આપણું કામ ચાલુ કરીએ। આવલો ખાસો કઢો છે ને, કેમ કરીએ ખાસા ને થઈ જાય ખાસો લાદી લાગે છે કેમ? રાણાભાઈ લાદી લગાડે છે। કેમ અમારા કારીગર જબરો કારીગર આવી એક ગેબડી હે, બહા ગેબડી કામ લાગી ગેબડી એક ગેબડી આખો ના હે, એમાં હું આગળ વળગી જાઉં। આ ગેબડીમાં એક ગેબડીમાં રાણાભાઈ વળગી જાય। તું મને તો ગાનું બનાવી દે ને, શેર કરી દે છે। આમાં મને બહુ ફાવે નહીં કઈ, પણ દઈ દમ મંગલ રેડી બીજું હું એમાં લાંબુ હોય। હા મોરો આખો આખો ખાલી ફટાફટ આપણે પીળો કાપી દઈએ। હલો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આપણે 1 2 અને ત્રીજો પીળો લગાડવાનું ચાલુ છે। તેજભાઈને તગારું બનાવવા દીધું હે। રાણાભાઈ બાજુના બાથરૂમમાં છે, અને અહીંયા લગાડવાનું ચાલુ કર્યું હે। લાઈન કમ્પ્લીટ કરાવી। હેલો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આપણે 2 દિવાલમાં 3 ફૂટ લાગી ગઈ છે। આ બાજુની દિવાલમાં ચાલુ છે। રાણાભાઈ ઓલી બાજુ લગાડે ગુણિયામ સાપી હજી કરી ને ભાઈ, કદી કરે સાફસૂફ લાગી ગઈ બધી કેમ અગાહી બધી પૂરી થઈ હોય। હવે નિશા હું રહ્યો આ બધું સાફ સફાઈ કરવાની, સાફ સફાઈ કામ કરી કરશે આગળ, ત્યારે હું તમને દેખાડું। આપણે બરાબર આ દિવાલ પૂરી કરી પછી હું તમને આ એક કટકો આપણે મારવાનું છે, તો આપણે ફટાફટ લગાડી દઈએ। તો લાઈક અને સબસ્ક્રાઈબ કરો મારે અને રાણાભાઈ માટે। તો ચાલો તમે સબસ્ક્રાઈબ કરી લો, તો અમે ફટાફટ લગાડી દઈએ। હા હેલો હતું હું અમારા ભાઈને જરૂર પડે જોઉં નહીં
રામભાઈ ને તેમ કે અમે એક જ લગાડીએ એવું જ નહીં. આપણે બે બાથરૂમ કમ્પ્લીટ લાગી ગયા. હે બરાબર નો મોડો લીધો. તેજાભાઈ અમારા છોટા સા ધાર બાંધી રહ્યા છે. તેજાભાઈ કેવો માગશો રમભાઈ તરીકે? રમભાઈ નું શું આવે? રામભાઈ નું કામ આવે. અમે જોઈ લઈએ અમે કેટલા કારીગરો છે. રામભાઈ બિચારો કામ કરે છે. આમાં લાખા આપણે રાણાભાઈ આ કમ્પ્લીટ બાથરૂમ કરી લીધા છે. 3 ફૂટ વાટો બાકી રહી છે રાખ્યો. કોઈ લગાડી ને આજ લગાડી. હા આ બધું આપણે કમ્પ્લીટ સાફ સફાઈ ચાલુ છે. અહીંયા પછી હવે કુકડી મૂકવાનું થાય આગળ. તો બરોબરનો મોરો ચાલુ કરી દીધો હે. તો આપણે ફટાફટ બરોબરનો મોરો કમ્પ્લીટ કરી લઈએ. આ મોરો જોઈ લેજો. હા આ મોરો જોઈ લેજો. રાણાભાઈને કહેવાનું થાય. આવડતું ને તમે તમારે ઘેર જાજો ને. આ ટ્રેક્ટર વાળો કામ મરવાનો છે. થોડીક આમ ધક્કો મારી દીધો તો પછી માં ઉપ છે ને હરો હોય મારો બગાડો તો ખરી. આને બગાડો ને હરો હોય. આ માં મેની જાય વાળો એમ એટલી જોઈ સારી કરે. ક્યાં ભીડા રાખતા કપા જો. તો આપણે ફટાફટ મોરાનું કામ ચાલુ કરીએ. પછી હું તમને દેખાડતો રહું. તે ભાઈ અમારા વ્હાઈટ સિમેન્ટના વાટા કરવાના હે. સિમેન્ટ બનાવે હે. બાકી કેમ આપણો મોરો લાગી ગયો હે. અહીંયા થોડુંક બાકી છે તો એ પણ આમ થોડીક લાદી ઘટી એટલે એને બંધ કરવામાં આવેલ છે. અંદર પણ કમ્પ્લીટ થઈ ગયેલ છે. પછી અંદર કુકડો પણ મૂકી દીધેલ છે. ને હવે આપણે આમાં માસણ નાખવાનું છે. કુકડો બુકડાને કમ્પ્લીટ થઈ ગયા, મુકાઈ ગયા. અહીં ઊભા કુકડાને ભૂંગળું ખાવું દીધું. વાટા ભરવાનું ચાલુ છે. આપણે ફટાફટામાં માસણ નાખી દઈએ અને તળિયું ફિટ કરી દઈએ. અંદર માસન કમ્પ્લીટ થઈ ગઈ છે. એકમાં ને એકમાં થોડુંક મારે બાકી છે. ભાઈ ટાઈસ લગાડી રહ્યા છે. નાખને તું આ પીડા કાપી દો ફટાફટો. એ દ્વાર કે કાપી નાખ. હા એક ને બાંગે કે ચપ દે દે ભાઈ. સાત ઘણો બંધાઈ ગયો. મિસ્ત્રીને કાટખોડો બંધાઈ ગયો. ઓર આલુ લાવો સુનાળો લાડુ તો ગુડો એને હાલે ગમે લાવ ના તો બાકારી
હા ભાઈ કેટા ભાઈ અને ભીડાને કહી દો ભાઈ ને લખ લખ ભાઈ ભીડો ભીડે લખવાના હવે નીચે મારતો ને ભાઈ આ તું લગાડ્યો તો રાણા ભાઈ મને નો આવડે પચ્ચી ને ભાઈ લગાડી થોડી પાછું ટુકડો બેહાર દીધો મિસ્ત્રી માંથી બોલ્યો કે તું લગે બાદ એમ છે રેલ આપી દો આ ભીડા આપી દો લાવો લે તો ભીડા માપી તો દે કાપતો દે ભાઈ ઉપર કરી અરે તે પાપ માગી મળી જાય કાટો લેવા રાખો થોડું હા આ કેમ લગાડવાનું આ કેટલા લગાડવાનું ઈ મારી બેન પણ અંદાજ હોય ને અમે થોડા 5 ના 2 ભીડા હાલો હાલો ભાઈ આવો તો કાપતે ભાઈ જરા હાલો તું શટ કરજે જકા કાપતે ભાઈ એક તું ગડો બા મારે આ માસન દોડિયા રાખી બેચારા ની બાર બાર રાખી આ રાખી દે ને આ ડબલું આપી આપણે આમાં માસન થોડું બાકી રહી ગયું તો પછી ફટાફટ આમાં આપણે માસન નાખીને પછી આપણે લાદી લગાડવાનું કામ ચાલુ કરીશું પાંચ નામ કપો ના હા માસ ના 2 ઈ ઉથમાં હમો જોયું ભલે 2 થઈ એક ના 2 કેટલા થાય જોઈજે પેલા કેમ લઈ આવે ભાઈ જોજો જોજો લાદી લગાડ નાખી એ તો પેટ ફરો નહીં કે એમ છોકરાઓને કેટલા લાદી હે રણાભાઈ કેટલા લાદી ફૂટ બાય ફૂટ ની હે ભાઈ ફૂટ બાય ફૂટની લાદી હા પછી લગાડીને જ ના આજે લગાડી છે તેમાં તે લગાડો તમે જોજો હા અમે જોઈએ માસન કમ્પ્લીટ થઈ ગયું આપણું ભાઈ અંદર રણાભાઈ લાદી બે લાઈન લાગી ગઈ હવે મારા અહીંયા આ શેર કટકા વિધ્યા છે એને આપણે અહીંયા લગાડવાના છે તે ભાઈ માલ બનાવે છે આમ મસન નાખતા હું ફટાકો થાય લાદી લગાડતા ફટાકો થાય મારી કે જૂનવાન હે હાઈ કુકડા સાધી દીધું કટારો આપણો ભાગો ને કે ઓન ધ કાકરી ઢોકે જઈ ગયા પકડ થઈને કરું પલોઠી વાળી દો માટી ડંગળીઓ આખો બસ મચીન લઈ આવું જો ભરાઈ ગયો ભાગે ને ટુકડો ભાગીને જાય છે કેમ કે ખરો બેઠો તારે ઊંચું દીધો કેમ દીધો આમ કુકડા થી હાલો ભાઈનો હલાવ તે આલા દે કાપી જો કેમ એ કાપી નાખો આખો આપેલા લાઈન લઈ લે આ ફોટો થાય ને વિડિયો લાતી દે ભાઈ ટેપ દિયો ટેપ દે ને આ લાખો ઉભો મસ્ત એટલે ને ખોટી થાય એટલે ગાડી બને આ માર દે ને હસવાય ઈ બની એ તો લાગી ગયો માજન ભાઈ ખબર થા ભાઈ હું જૂના કારીગરો તો હતા
રામભાઈ ને અર્જુનભાઈ ને ઈ સટકી ગયા ના નવા કારીગરો જઈ ગયા. આ કાર્યક્રમ તમે ઓળખતા નથી જૂનવાણી કરી કામ છે ભાઈ વાજી પૂછથી બંધ કરે હે રૂપલ લાઈટ ગઈ હીરા કણ આમાં લાઈટ જાય તો હીરા ઘણી દેખી છે ये किसने बरोबर हाथ नहीं पानी मेरी तो बाबू पूरी को भिड़ो देख तो दे मैं माफ पकड़ने था अपना मेरा लग गया देख भीड़ छे તરને બે પાંચ આગળ 5 ફૂટ જ નથી આપે 5 કાઈ નહીં દો બીન તરિયો થાય 5 ફૂટ આમ ને 5 ફૂટ આમ 5 ફૂટ આમ ને 5 ફૂટ આમ 2 ફૂટ તરિયો થતો કલર ફિટિંગ હા નહીં ભાઈ લાઈટ નહીં બોલ પકડને ઓણી બે વારવી લાઈટ ની પકડ લઈ લ્યો બીજું કઈ ન થાય. તમારા બાથરૂમમાં હાલે એમ હો તેજાન બાથરૂમ બાકી ગયા છે તાર ફિટ કરવા આવું હોય તો આવી જાય એ તો બતાવી જા અરે હાલ બે નંગ વચ્ચે તો બા આ જોલા પર કેટલા ફૂટ તરિયા હું રાણો ફૂલ કારીગર છે. બે પેટી में બે એક જ તરી લઈ ગઈ હજી જાને મારું તો હાય ગાવ ધૂર નાખું તો બે રાખ કોણ ભલે કેમ અમારો ઉમરો ઓલી બાજુ કમ્પ્લીટ થઈ ગઈ તળી આ બાજુ થોડી લાદી ઘટવામાં આવેલ છે તો આમાં લાદી ઘટી એટલે રાણુભાઈ ગમે ત્યારે મારી શકશે એટલે આ બાજુ કમ્પ્લીટ થઈ ગયું હોય ને આ બાજુ ઓલરેડી તળી કમ્પ્લીટ ઉમરો બુમરો આમાં રામભાઈનો આવે હું યાર અરે ભાઈ તો સવારનું કામ અંદર લાગી ગઈ તળિયા લાગી ગયા બરાબર કમ્પ્લીટ થઈ ગયું ઓલી બાજુ એક ખાસો કમ્પ્લીટ બાકી છે થોડોક થી રાણભાઈ ગમે ત્યારે મારી શકશે ને અહીંયા આપણે પગા રાણભાઈ ગમે ત્યારે મારી શકે બરાબર બસ તો આજ માટે એટલું જ ને ફરી મળીશું આપણે એક નવા વિડીયોમાં જય માતાજી.